હેલો, મારું નામ નિશિતા કોકા છે. હું એક આર્કિટેક્ટ ઇન્ટિરિયર ડિઝાઇનર છું. 17+ યર્સથી ઇન્ડસ્ટ્રીની અંદર ડિઝાઇન કન્સલ્ટન્સીઝ અને ડિઝાઇન એક્ઝિક્યુશન સર્વ કરી રહી છું. બીંગ ક્રિએટિવ પર્સન અને મારી જાતને અપગ્રેડ કરતા રહેવું બહુ જ ગમે છે. અમુક સોફ્ટવેર્સ પર મારી ગ્રેપ બહુ સારી હતી, બટ રેવિટ મારા માટે બહુ નવું હતું. મને રેવિટ શીખવું હતું માટે મેં અમુક ઓનલાઈન સર્ચ કર્યું હતું ઇન્સ્ટિટ્યૂટ્સ વિશે અને એ લોકોના કોર્સ એન્ડ કરિક્યુલમ્સ વિશે. ઓન દેટ જર્ની આઈ કેમ ટુ નો અબાઉટ નેમી ડિઝાઇનિંગ સ્ટુડિયો પાર્લર. એમનાથી મેં જ્યારે ફર્સ્ટ અપ્રોચ કન્સલ્ટ કર્યું, there was a very positive response from this. And on joining again, બહુ જ સરસ રીતે શીખવાડવામાં આવ્યું સોફ્ટવેર અને ટાઈમ ફ્લેક્સિબિલિટી. એકચ્યુઅલી વર્કિંગ હોઈએ એટલે કોઈ શેડ્યુલ ફિક્સ ના હોય અને being into a field where there is no bounded time to work or no, so I was not able to be regular on the times, but very patiently and very precisely I was being taught the software. And જ્યારે ઓનલાઈન ઓફલાઈન નહોતું આવી શકાતું ત્યારે ઓનલાઈન એ વસ્તુ કન્સલ્ટ કરવામાં આવી એન્ડ આઈ વોઝ એબલ ટુ કમ્પ્લીટ માય સોફ્ટવેર કમ્પ્લીટ. સો આઈ થેન્ક નેમી ડિઝાઇનિંગ સ્ટુડિયો ફોર ધીસ સેમ.